Second letter, E. Empathize. પ્રેમાર્પિત સમજવું. પહેલું શું હતું? સંભળાવવું, સાંભળવું. અચ્છા, સાંભળવું અને બીજું છે સમજવું. Understand others. What do I mean by understand others? What is understanding others? Understand his feelings. His means his, her, both. Understand that person's feelings. Maybe the ways are different, but feelings are same. અહીંયા આખા હોલમાં જેટલા સેવા કરતા હશે, બધાની રીત અલગ અલગ હશે, બધાની ફિલિંગ્સ અમારે સદગુરુની સેવા કરવી છે. લર્ન ટુ અન્ડરસ્ટેન્ડ. આ બરાબર નથી ને આ બરાબર નથી, આ એની રીત છે, પણ ફિલિંગ્સ તારા કરતાં બી પ્યોર છે કોઈ વાર ટુ સર્વ. So if you see the feelings part, you will become a good leader. If you cannot, weak leader or no leader, whatever. Understand. Very, very important. Ways may be different, but feelings are same. So learn to understand that feelings. There was a bottle of medicine. A dog comes, barges, barks not kidhu, ધસે છે, બોટલને પાડી દે છે. બોટલમાંથી જે બી લિક્વિડ હતું એ બધું ઢોલાય છે. એનો માલિક એકદમ ગુસ્સે થઈ જાય છે કે અરે ડોગ છે તો બી એને મેં ટ્રેન કર્યો છે, તો એને આજુબાજુથી જવાનું, આવી રીતે બોટલ કેમ ફોડી દીધી? એન્ડ ધેન હી સીઝ કે જે લિક્વિડ પડ્યું ને, ધ ડોગ સ્ટાર્ટ્સ લિકિંગ ઇટ. મીનિંગ એને ટૂંકમાં એ લિક્વિડ પીવું હતું, પણ આ એની રીત છે કે બોટલ ફોડીને પીવાનું. તમારી રીત શું? ખોલીને પીવાનું. બિકોઝ યુ હેવ હેન્ડ્સ. તો તમારી રીત એવી જ રહેવાની. પણ ડોગને પીવું હોય તો એ શું કરે? એને ઢોલી કાઢવાની, તૂટે કે ન તૂટે, પડી જાય એટલે એમાંથી લિક્વિડ નીકળે એન્ડ ધેન હી કેન લીક. સો ધ વે ઇઝ ડિફરન્ટ, ધ ફિલિંગ ઇઝ સેમ, બટ યુ વિલ સ્ટાર્ટ ક્રિટિસાઇઝિંગ. એને સાંભળવું જોઈએ, એને સમજવું જોઈએ, એને આમ ન કરવું જોઈએ. વાય ડોન્ટ યુ સી દેટ કોમન ફિલિંગ? વાય ડોન્ટ યુ અન્ડરસ્ટેન્ડ દેટ ફિલિંગ એસ્પેક્ટ? બહુ બધા ક્લેશો મટી જશે એનાથી. ઇફ યુ કેન અન્ડરસ્ટેન્ડ, એમ્પથાઇઝ, એના સુખ દુઃખમાં સાથ આપો. Napoleon was a great leader, right? We all know. પછી જે રીતે એનો એન્ડ થયો, પણ he was a great leader. Great leadersમાં we will always remember Napoleon Bonaparte, right? Napoleon of France. કસે નીકળેલો ચડાઈ કરવા માટે, he was very thirsty. The whole army was very thirsty. Whole battalion. કે બહુ તરસ લાગી. Someone came with some water. He was about to drink. He saw everyone was thirsty. He said, till the last soldier does not get water, I am not going to drink it. Not needed. He was a leader. He was in power. He could satisfy any desire of his. જે ઈચ્છા હોય પૂરી કરી શકે, to just order and water was there. But he was a good leader. બધાને મળે પછી હું લઈશ. બધાના દુઃખમાં અને એવી જ રીતે સુખમાં પણ. જેમ સ્વાધ્યાય કરવો એમ ધર્મ છે, તેમ વૈયાવચ કોઈ એક પ્રકારનો ધર્મ છે. અને વૈયાવચની જુદી જુદી લેવલ્સ કે ડ્યુટી તમે કહો કે તમારી બ્યુટી કહો કે જે કહો. બ્લડ રિલેશન સુધી હોય તો ડ્યુટી કહીએ, પણ બ્લડ રિલેશન પણ ના હોય ને એને પણ કરીએ તો એ તો પ્રેમ જ કહીએ ને. પેલું તો ડ્યુટીમાં બી આવી શકે, ઓફકોર્સ પ્રેમમાં જ હોય, પણ ડ્યુટીમાં બી આવી શકે, પણ બીજાના સુખ દુઃખમાં સાથ. સો this is what my guru has taught. Whether it is exciting for you or not is not important. If it's exciting for that person, so this is an opportunity to understand the feelings of others. Got it? Everyone is important. દ્રાક્ષની જગ્યાએ કેરી, કેરીની જગ્યાએ.
અત્યારના શું છે, આદરા બેઠી ગઈ કે નથી બેઠી? હા, તો કેરી મહત્વની છે કે દ્રાક્ષ? અને 2 મહિના પહેલાં દ્રાક્ષ મહત્વની હતી કે કેરી? તો કયું મહત્વનું કહેવાય? તો કે યથાસ્થાને. So everyone is important. Who knows how to make bhel from kiddies? You are kids, બધા જ. So Ria, tell me, what do you need in a bhel? Mamra, say. Tomatoes, cucumber, kothmir, limbu, salt, pepper, salt. Okay, so એક ખારું છે, એક ખાટું છે, એક મીઠું છે, એક તીખું છે. ઓલ આર ઇમ્પોર્ટન્ટ ફોર ભેલ. તમે કહો કે ભેલ છે પણ સાલા મમરા નથી. હા, ચાલે? ભેલમાં બધું જ જોઈએ. એક ડિસિઝન મેકર જોઈએ ટીમમાં, એક એક્ઝિક્યુટર જોઈએ, એક ફાઇનાન્સર જોઈએ, એક આ જોઈએ. બધા ટાઈપના લોકો જોઈએ. બધા જ બુદ્ધિવાળા ભેગા થઈને ટીમ નહીં બને, ગાણ ભલે ગાણ. બધા જ બુદ્ધિવાળા આવે તો કોઈ બુદ્ધિવાળો હોવો જોઈએ, હાથવાળો હોવો જોઈએ, પગવાળો હોવો જોઈએ, હૃદયવાળો હોય. સો વેન આઈ હેવ ટુ મેક અ ટીમ, મને ચારે ટાઈપ, મને ભેલ જોઈએ. એક ખાલી આપણે આ કરવું જ છે, આજે ભગવાન માટે આટલું જ ખાલી બોલે, બીજું કાંઈ ન કરે. વેરી મચ નીડેડ. એક ચલો કરવું છે તો કેવી રીતે કરશું એવો બ્રેન વાળો જોઈએ. એક કે તમે ફિકર નહીં કરો, આ હું કાલે જ સવારના કરી લઈશ, એવો કમિટમેન્ટ વાળો પણ જોઈએ. એક બધાનું કોઓર્ડિનેશન કરતો એવો પણ જોઈએ. ભેલમાં ખાલી તીખું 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 તીખું, મીઠું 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 મીઠું, ખારું ગળ્યું, એમ નહીં ચાલે. You need to know where and how to use each and everyone's talent. આનામાં છે ને ખારું બહુ છે, આનામાં મીઠું બહુ છે, આનામાં તીખું બહુ છે. તો કે આ તીખા માણસો મને નહીં જોઈએ. એ ભાઈ, આઈ ડોન્ટ વોન્ટ યુ, આઈ ડોન્ટ વોન્ટ એની તીખા માણસ. નો, યુ વિલ નીડ તીખા. યુ વિલ નીડ ચૂપ માણસ ઓછો અને બોલતો માણસ બી. બોલતાને પીઆર આપો અને ચૂપને મેનેજમેન્ટ આપો. યુ શુડ નો, આ તમારા ઓફિસીસ કોર્પોરેટ વર્લ્ડમાં બી યુ શુડ નો હાઉ ટુ યુઝ એવરીવન્સ ટેલેન્ટ વેન એન્ડ વેર. ડોન્ટ સે કે આનામાં તો અક્કલ ઓછી છે, પણ કોઈ વાર એ જે ફ્યુલ ભરશે ને એ અક્કલવાળાની અક્કલ નહીં ચાલે એવી છે. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? સો યુ હેવ ટુ એમ્પથાઇઝ વિથ એવરીવન. એવરીવન શુડ નોટ બી લાઈક યુ, શુડ નોટ બી હોશિયાર લાઈક યુ. બિકોઝ તારી હોશિયારી તને પહેલી નરકે લઈ જવાની છે. પણ આનું હૃદય આવશે ને તો કોઈ વાર તને સ્વર્ગમાં તો લઈ જ જશે, મોક્ષ નહીં. એક હૃદય વાળો જોઈએ જ, જેનામાં અક્કલ નથી પણ હૃદયમાં ભક્તિ ભરેલી છે. અને એક મહેનતુ કર્મયોગી બી જોઈશે, જે ઓર્ડર્સ આપવા કરતાં ઓર્ડર્સ પાળવાનો ઉત્સાહી વધારે હોય. પહેલાંને આપવાનો ઉત્સાહ વધારે હોય તો પહેલાંને પાળ. એન્ડ યુ નીડ ટુ રિસ્પેક્ટ એવરી વન ઇક્વલી. So, first was L, listen. Second was E, empathize, where you understand one's feelings, though the ways are different. Everyone is important, like the ingredients of bhel. You have to understand them, empathize, start feeling, અને એના સુખ દુઃખમાં સાથ આપવાની તૈયારી હોવી જોઈએ. Like someone getting, someone lost their husband in મહિલા ગૃહ ઉદ્યોગમાં કામ કરતા હતા, પણ કોવિડના કારણે lost her husband. તો ઓફકોર્સ she cannot make it for work for some days. તો સપના could have done કે હવે નથી તો હવે એનો પગાર કટ કરો, પણ હવે આવી ઘટના બની છે તો પગાર ચાલુ રાખો. નો, she will call them up. તમને બીજી શું જરૂર છે? તમને કંઈ બી તમારી નોકરીની તો તમે ફિકર જ નહીં કરતા, પણ તમને ગ્રેન્સની જરૂર છે, તમને મેડિકલની જરૂર છે, તમે પેલું લઈ લીધું. આઈ હેવ સીન દેટ. ધીસ ઇઝ નોટ નેસેસરી. ઇટ ઇઝ. ઇફ યુ વોન્ટ ટુ બી અ ગુડ લીડર, યુ હેવ સુખ દુઃખમાં સાથ આપવો પડશે. યુ કાન્ટ સે યુ ડોન્ટ હેવ ટાઈમ. Then you just get lost from this path of leadership. A leader should have time more than 24 hours.
નહીં તો એને લીડર નહીં બનવાનું. મિનિંગ મલ્ટીટાસ્કિંગ. એને 3 ચીજ સાથે કહું, એને ખાતા ખાતા આશ્વાસન આપવાનું. પણ આશ્વાસન આપવું જ પડશે તારે. If you are at least a good human being, forget leader. Never say you don't have time. Never. You can't be so poor and grow in the spiritual path. You can never. If you don't have time, you don't have heart. This is my equation. There is nothing like no time.